Hello dear students, how is going? Hope all are well. So you are welcome in our video lecture of alcohol, phenol and ether. પાછો એક વખત બોલું છું, દરેક વિડીયોની શરૂઆતમાં બોલું છું કે આ વિડીયો આપણે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેય ભાષામાં બનાવીએ છીએ. એટલે કે એક જ વિડીયોમાં ત્રણેય ભાષામાં હું એક્સપ્લેન કરીશ, જેથી ગુજરાતી મીડિયમના બાળકોને, ઇંગ્લિશ મીડિયમના બાળકોને પણ વિડીયો ઉપયોગી બની શકે. So in previous video we have discussed about the preparation of alcohol. So we have written that there are three methods. Though there are more methods also, આપણે એ પણ શીખશું. But as far as our NCERT textbook is concerned, there are three methods given in our textbook. First is from alkene, preparation of alcohol from alkene. એ આપણે last lecture માં ભણી ગયા. In this video we are going to learn preparation of alcohol from carbonyl compounds. That means aldehyde, ketone, carboxylic acid and ester. આજનો વિડિયો આના ઉપર છે અને તમારા નોટ અને પેન તમારી સાથે રાખો, ટેક્સ્ટબુક પણ પાસે રાખો અને સમજતા જાવ અને લખતા જાવ. સારું, તો કામ શરૂ કરીએ. પ્રિપેરેશન ઓફ આલ્કોહોલ ફ્રોમ કાર્બોનિલ કમ્પાઉન્ડ, એના આપણે બે પોર્શન પાડી દઈએ. ફર્સ્ટ પોર્શન ઇઝ ફ્રોમ બાય રિડક્શન ઓફ આલ્ડિહાઇડ and ketone. If we reduce aldehyde and ketone, then we can get alcohol. They can be primary or secondary. So, the reaction is the same. Suppose we have an aldehyde. Now, if this aldehyde get reduced in presence of palladium catalyst and hydrogen. Hydrogen is required for the reduction process because hydrogen attaches with this carbon as well as oxygen. So, if pi bond break thai, ek hydrogen ion ek ion aavi jai, then we can have our product which is an alcohol. So, this is RCH2OH. This is a primary alcohol because the carbon having OH functional group is attached with only one carbon. So, it is a primary alcohol. So, any aldehyde when get reduced, then it will give us a primary alcohol. Biju ek example lakhiye. This is alkyl alcohol. But if we use these kind of alcohol, this is a benzyl alcohol, a benzaldehyde. We have to take aldehyde. This is aldehyde, simple aliphatic aldehyde. Now I am going to take an aromatic aldehyde. This is benzaldehyde. Now if this benzaldehyde get reduced by hydrogen in presence of palladium, then also this pi bond will be broken and both hydrogen can attach with carbon and with oxygen also. So H2 se mathi ek H aya ane ek H aya yuri itna jodi devanu se pi bond ne break karenge. તો આપણી પ્રોડક્ટ બનશે CH2OH. This was benzaldehyde. Now this is benzyl alcohol and it is also a primary kind of alcohol. જ્યારે જ્યારે aldehyde નું રિડક્શન થાય ત્યારે હંમેશા પ્રાથમિક આલ્કોહોલ જ બને. અહીંયા કઈ ઘટના બને છે, તો કે C ડબલ બોન્ડ O માંથી CHOH બોન્ડ બને છે. આ ખાસ ધ્યાન રાખવાનું, જ્યાં પણ તમને C ડબલ બોન્ડ O દેખાય ત્યાં તમારે CHOH કરી નાખવાનું, એટલે aldehyde નું રિડક્શન થઈ જે પ્રોડક્ટ બનવાની છે બની જશે. કિટોન માં પણ આમ જ કરવાનું થાય, C ડબલ બોન્ડ O હોય એમાંથી CH ને OH બનાવી દેવાનું. તો વિડીયો પોઝ કરીને પહેલા ઇક્વેશન લખી લો, પછી આપણે વાય રિડક્શન ઓફ કિટોન એવું જોશું. aldehyde તો જોયું, હવે આપણે જોશું કિટોન. તો આ લખી લો પછી આપણે આગળ. હવે એક્ઝામ્પલ લઈએ, કિટોન સેમ પ્રોસેસ છે. aldehyde હોય કે કિટોન, આપણે ફોકસ કરવાનું છે ખાલી કાર્બોનિલ ફંક્શનલ ગ્રુપ. સપોઝ ધીસ ઇઝ અ સિમ્પલ કિટોન RCOR પ્રાઇમ. નાવ ઇફ ધીસ કિટોન ગોટ રિડ્યુસ્ડ બાય હાઇડ્રોજન એન્ડ પેલેડિયમ, ધેન ઓલસો C double bond O will be converted into CHOH. So the product will look like this, CHOH. Now this is a ketone
But this is a secondary alcohol because the carbon having OH group is attached with two carbon. So it is a secondary alcohol. जब भी कोई कीटोन रिड्यूस होता है तब वो हमेशा सेकेंडरी अल्कोहल ही बनाता है. जारे कौन कीटोन नो रिडक्शन थाय सेकेंडरी अल्कोहल ज बने. चलो बीजो एग्जांपल ले ली मां आपेलू नथी छता पण आपणे आपणी मेळे एग्जांपल बनावी शकीए कारण के आपणे मेथड खबर पड़ी गई. दिस इज एसिटोफिनोन. एसिटोफिनोन दिस इज अ कीटोन. Now, if it get reduced, then this CHOH will occur. Now, this is a secondary alcohol because OH वाड़ो carbon भी जाए, यह carbon ना contact मा से, अवे आनु नाम अप्रो, तो इतना अप्रा आपी सक्ती है, this is one and two second. So, at first carbon, we have OH as well as phenyl group. So, it is one phenyl ethane one all one phenyl ethane one all phenyl ethanol એવું નામ થાય which is a secondary kind of alcohol. તો જ્યારે પણ aldehyde નું reduction થશે ત્યારે હંમેશા primary alcohol બનશે. વાત યાદ રાખો જ્યારે પણ ketone નું reduction થશે ત્યારે હંમેશા secondary alcohol જ બનશે. અને રિડ્યુસિંગ એજન્ટ કોણ કોણ તો એક લિસ્ટ આય તમારી સામે લખી દઉં છું. એક આ તો સારામાં સારો છે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ. બીજો આ પણ છે NaBH4 સોડિયમ બોરો હાઇડ્રેટ. ત્રીજું રિડ્યુસિંગ એજન્ટ છે હાઇડ્રોજન. એની હાજરીમાં પેલેડિયમ નિકલ પ્લેટિનમ કોઈ પણ મેટલ ચાલશે. હજી પણ તમે લઈ શકો C2H5OH પ્લસ Na. ખરેખર આ બે નું મિક્સચર છે ઇથેનોલ અને સોડિયમ. એ બે ને મિક્સ કરો એટલે એમાંથી એક પ્રોડક્ટ સોડિયમ ઇથોક્સાઇડ બને, બીજો હાઇડ્રોજન પ્રોડ્યુસ થાય. એ હાઇડ્રોજન અહીંયા રિડ્યુસિંગ એજન્ટ તરીકે કામ આવી શકે. અને બીજું આ પણ લખી શકો B2H6 ધીસ ઇઝ ડાયબોરેન. એ પણ એક સારામાં સારો રિડ્યુસિંગ એજન્ટ છે. તો આલ્ડીહાઇડ અને કીટોન નું રિડક્શન આમાંથી કોઈ પણ નો ઉપયોગ કરીને કરી શકાય. પણ વાત આવે કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટરના રિડક્શનની તો એ થોડુંક અઘરું અને અલગ છે. કઈ રીતે આપણે હમણાં જોઈએ તો યાદ રાખવાનું ધીઝ આર ધી મેઇન રિડ્યુસિંગ એજન્ટ્સ વિચ આર યુઝ ઇન મોસ્ટ ઓફ ધી રિડક્શન રિએક્શન. આલ્ડિહાઇડ અને કીટોનનો રિડક્શન તો આમાંથી કોઈ પણ નો ઉપયોગ કરીને કરી શકાય આમાંથી કોઈ પણ. હવે વાત કરવી છે કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર. સારું તો આને પોઝ કરીને લખી લો પછી આપણે બીજો પ્રશ્ન. ઓકે નાઉ the second is by reduction of carboxylic acid and ester. તો કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટરનું જો રિડક્શન કરીએ તો પણ આપણને આલ્કોહોલ બને અને એમાં હંમેશા પ્રાઇમરી આલ્કોહોલ જ બનશે. ચાલો પેલા કાર્બોક્સિલિક એસિડ નું એક્ઝામ્પલ લઈએ પછી એસ્ટર નું લઈશું. નાઉ ધીસ ઇઝ કાર્બોક્સિલિક એસિડ આર સી ડબલ બોન્ડ ઓ ઓ એચ. ધીસ ઇઝ કાર્બોક્સિલિક એસિડ. નાઉ ઇફ ધીસ કાર્બોક્સિલિક એસિડ વોટ રિડ્યુસ બાય એલ આઈ એ એલ એચ ફોર ઇન પ્રેઝન્સ ઓફ વોટર. આ સ્ટેપ બતાવે છે. પહેલા સ્ટેપમાં AlCl4 પોતે ઇન્ટ્રોડ્યુસ થશે અહીંયા અને પછી બીજા સ્ટેપમાં વોટરનો ઉપયોગ કરીને આપણને ફાઇનલ પ્રોડક્ટ બનશે. મિકેનિઝમ આપણે અત્યારે NCERTના સિલેબસ મુજબ શીખવાની થતી નથી. જેઈ નીટ રિલેટેડ જ્યારે પણ ડિસ્કસ કરશું ત્યારે આપણે એ પણ શીખી લેશું. સારું તો અહીંયા અત્યારે કાર્બોક્સિલિક એસિડ છે OH તો આમાં પહેલેથી હાજર છે જ. અહીંયા કરવાનું શું તો કે સી ડબલ બોન્ડ ઓન CH2 માં કન્વર્ઝન કરવાનું. એમાં કેવો થયો કે આ બોન્ડ બ્રેક થઈ જશે એટલે અહીં આવશે આર ઓક્સિજન દો CH2 OH તો છે જ. સો ધીસ ઇઝ કાર્બોક્સિલિક એસિડ વાઇલ ધીસ ઇઝ આલ્કોહોલ વિચ ઇઝ અ પ્રાઇમરી કાઇન્ડ ઓફ આલ્કોહોલ. તો અહીંયા કોઈ પણ કાર્બોક્સિલિક એસિડ લેશો એનું અનુવર્તી આલ્કોહોલ બનશે. જેટલા કાર્બન વાળો કાર્બોક્સિલિક એસિડ એટલા જ કાર્બન વાળો આલ્કોહોલ બનશે.
एक एग्जांपल ले बी आ तो जनरल रिएक्शन है एग्जांपल वर्ड लग मान लियो कि हम लग के CH3 C डबल बॉन्ड O OH दिस इज इथेनोइक एसिड. Now, if it get reduced by lithium aluminium hydride, then also the CO will be converted into CH2. Aldehyde ne ketone ma CO nu CHOH ma conversion thatu. Carboxylic acid ne ester ma CO nu conversion thase CH2 ma. Aa vat khas dhyan ma rakho. So CH3 as it is, aya bani gayi CH2, aya OH aa bani gayo ethanol. This is the primary alcohol. કાર ઇતના કાર્બોક્સિલિક એસિડ માંથી આપણને આલ્કોહોલ બનશે. બટ ઇફ યુ યુઝ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ એઝ રિડ્યુસિંગ એજન્ટ ધેન ઇટ વિલ ગિવ અસ અ બેટર યીલ્ડ. જો આપણે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડનો ઉપયોગ કરીએ રિડક્શન કરતા તરીકે કાર્બોક્સિલિક એસિડ માટે તો સારામાં સારી માત્રામાં આપણને નિપજ પ્રોડક્ટ મળે. બીજા બધા રિડ્યુસિંગ એજન્ટની કમ્પેરિઝનમાં લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સારામાં સારી પ્રોડક્ટ આપણે આવા ત્યાં ચકવાય. કાર્બોક્સિલિક એસિડમાંથી આલ્કોહોલ બનાવવા માટે કયો રિડ્યુસિંગ એજન્ટ સૌથી શ્રેષ્ઠતમ કામ આપે છે તો એના જવાબમાં લખવાનું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. પણ એના સિવાયના નોય ઉપયોગ કરી શકાય આને બાદ કરતા. સોડિયમ બોરોહાઇડ્રાઇડ આ એવો રિડ્યુસિંગ એજન્ટ છે કે જે કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટરનું રિડક્શન કરવામાં કામ આવતો નથી. આ પણ યાદ રાખવાનું. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ ઇઝ ધી બેસ્ટ રિડ્યુસિંગ એજન્ટ ફોર ધી રિડક્શન ઓફ કાર્બોક્સિલિક એસિડ એન્ડ એસ્ટર. બટ સોડિયમ બોરોહાઇડ્રાઇડ કેનોટ બી યુઝડ ફોર ધી રિડક્શન ઓફ કાર્બોક્સિલિક એસિડ એન્ડ એસ્ટર. યાદ રાખવું સાવ સહેલું છે ગુજરાતી કાઠિયાવાડી ભાષામાં. જોડ તો ના ભાઈ NaBH કાર્બોક્સિલિક એસિડ ને એસ્ટર નું રિડક્શન સોડિયમ બોરોહાઇડ્રેટ થી થાય તો જવાબ છે ના ભાઈ. એના પર ધ્યાન થઈ જશે Na ના. તો NaBH ફોર કાર્બોક્સિલિક એસિડ ને એસ્ટર નું રિડક્શન કરી શકતો નથી. સારામાં સારી પ્રોડક્ટ જોતી હોય તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વાપરવાનો, નહીતર પ્રાયોગિક ધોરણે તો આમાં બીજામાંથી કોઈ પણ વાપરી શકાય પણ આ તો નહીં જ. ઓકે ચાલો હવે જોઈ લઈએ આપણે એસ્ટરનું. કાર્બોક્સિલિક એસિડનું રિડક્શન ઓમ કરવું અઘરું છે કારણ કે એ કરે બે બોન્ડ બ્રેક કરીને આપણે પ્રોડક્ટ સુધી પહોંચવાનું છે. એટલે પહેલા લોકો શું કરે છે કાર્બોક્સિલિક એસિડમાંથી એસ્ટર બનાવી નાખે અને પછી એસ્ટરનું રિડક્શન કરી અને આલ્કોહોલ પ્રાપ્ત થતા હોય છે. આને પોઝ કરીને લખી લો પછી આપણે એ પણ જોઈએ. આગળ વધીએ હવે એસ્ટર માંથી. તો પહેલા પહેલા કાર્બોક્સિલિક એસિડનું બનાવી નાખવાનું એસ્ટર. તો સપોઝ વી હેવ કાર્બોક્સિલિક એસિડ RC(OH). તો આપણે જાણીએ છીએ એસ્ટરિફિકેશન વેન કાર્બોક્સિલિક એસિડ રિએક્ટ વિથ આલ્કોહોલ ઇન એસિડિક મીડિયમ ધેન ઇટ વિલ ગીવ અસ એસ્ટર. તો કાર્બોક્સિલિક એસિડની એસિડિક મીડિયમમાં કોઈ આલ્કોહોલ હારે રિએક્શન કરો એટલે બને એવું કંઈથી એ ત્યાંથી OH જાય એટલે અહીં આપણે આર પ્રાઇમ રાખીએ એટલે આપણને ખબર પડે કે બીજો આર આવશે RC(OO) અને અહીં આવી ગયું આર પ્રાઇમ H2 રિલીઝ થાય. સો ધીસ વોઝ કાર્બોક્સિલિક એસિડ બટ નાવ ઇટ બીકમ્સ એન RC(OR)પ્રાઇમ ધીસ ઇઝ એન એસ્ટર. તો કાર્બોક્સિલિક એસિડમાંથી પહેલા બનાવવાનું એસ્ટર. This is also known as esterification reaction. આગળ ઘણી બધી વાર આવશે. And a water molecule is eliminated in this reaction. Therefore, it is also called dehydration reaction. Dehydration પણ છે, esterification પણ છે. તો ester બની ગયું, હવે એનું reduction કરીને આપણે alcohol બનાવી શકીએ. હવે જરાક ધ્યાન દેજો. આ ester માં બે molecule છે. કોણ કોણ? Carboxylic acid અને alcohol. હમણાં થોડીક વાર પહેલા એવું શીખા કે કાર્બોક્સિલિક એસિડ નું જ્યારે રિડક્શન થાય ત્યારે આલ્કોહોલ બને. તો આનો અર્થ એવો થયો કે આમાં કાર્બોક્સિલિક એસિડ પોર્શન છે એનું રિડક્શન થઈને તો આલ્કોહોલ બનશે અને બીજો તો ઓલરેડી આલ્કોહોલ હતો જ એટલે બીજો એ આલ્કોહોલ જ બનશે. આનો અર્થ એવો થયો કે વેન યુ રિડ્યુસ એની એસ્ટર ધેન યુ કેન ગેટ ટુ મોલેક્યુલ્સ ઓફ આલ્કોહોલ. બહુ મહત્વની વાત છે બાળકો, યાદ રાખજો. જ્યારે પણ તમે કોઈ એસ્ટરનું રિડક્શન કરશો ત્યારે તમને આલ્કોહોલ મળશે પણ બે આલ્કોહોલના મોલેક્યુલ મળશે. એક તો આલ્કોહોલ હતો એનો એચ
જે એસ્ટર બનાવવામાં વપરાતો હતો અને બીજો કાર્બોક્સિલિક એસિડમાંથી બનતો આલ્કોહોલ. હવે આનું રિડક્શન કરીએ, ઇફ યુ વોન્ટ ટુ રિડ્યુસ ધીસ, સમજ રાખીએ, રિડક્શન માટે હાઇડ્રોજન એન્ડ નિકલ પ્લેટિનમ પેલેડિયમ કોઈ પણ કેટાલિસ્ટ, કોઈ પણ કેટાલિસ્ટ વાપરી શકાશે, સિવાય કે એને પીએચ 4 એ ધ્યાનમાં રાખો. તો રિડક્શન થાય છે, એક તો આ જે આલ્કોહોલ હતો એ જ બનશે, એટલે હું લખી નાખું છું આર પ્રાઇમ ઓ એચ પ્લસ ધી સેકન્ડ આલ્કોહોલ વિલ બી ફ્રોમ કાર્બોક્સિલિક એસિડ, ધેટ મીન્સ આર સી એચ ટુ ઓ એચ, આર સી એચ ટુ ઓ એચ. સો વી કેન હેવ ટુ આલ્કોહોલ મોલેક્યુલ્સ વેન એસ્ટર ગોટ રિડ્યુસ્ડ. એકાદ એક્ઝામ્પલ લઈએ, જો માની લો કે આપણે આવું કાર્બોક્સિલિક એસિડ લીધું છે, this is ethanoic acid, any reaction આપણે પહેલા એસ્ટર બનાવવા માટે મિથેનોલ સાથે કરીએ, એસિડની હાજર પાણી રિલીઝ થશે અને આપણને પહેલા આવો એસ્ટર બનશે. This is મિથાઇલ ethanoate. Now, if this methyl ethanoate got reduced by hydrogen in presence of catalyst, then we can have two molecules of alcohol, first from this carboxylic acid and second from this alcohol as well. So, first, pelar lakhiye, je mula mai likhu tha, CH3, eni sathe OH, so this is our methanol, plus the second product will be CH3CH2OH. This is ethanol. Ethanol અને ethanol આ બે બનશે ક્યારે? જ્યારે તમે મિથાઇલ ethanoate નું રિડક્શન કરો ત્યારે. હતો કાર્બોક્સિલિક એસિડ ethanoic acid, તો એમાંથી તો ethanol બનવાનો જ હતો, પણ આપણે એમાંથી પહેલા બનાવ્યો એસ્ટર, કે જેથી રિએક્શન થોડીક ઈઝી બને. કાર્બોક્સિલિક એસિડમાંથી સીધે સીધો આલ્કોહોલ બનાવવો અઘરો પડતો હતો, તો કાર્બોક્સિલિક એસિડમાંથી પહેલા એસ્ટર બનાવ્યું, એસ્ટરનું રિડક્શન કરીને આપણે આલ્કોહોલ બનાવ્યા, અહીંયા બે મોલેક્યુલ આલ્કોહોલના બને. હવે આ વિડીયો એ પોઝ કરી લો અહીંયા, પછી એક બે નાનકડી વાત કરીએ, પછી આપણો વિડીયો અહીંયા પૂરો કરશું. ઓકે, જોજો ધ્યાનથી, હું આમાં અમુક જગ્યા કરી રાખું છું, પછી બોલું છું. માની લ્યો કે તમને આવો એસ્ટર આપે C4H9COCO2H5 અને પૂછે કે જો આ એસ્ટરનું તમે રિડક્શન કરશો તો કઈ પ્રોડક્ટ બનશે. એક તો નક્કી, એસ્ટરનું રિડક્શન કરવાથી બે આલ્કોહોલ બનશે. ક્યાં? તો કે એક જે પેલા આલ્કોહોલ ભાગ હતો એમાંથી, બીજો કાર્બોક્સિલિક એસિડ હતો એ ભાગમાં. તો પેલા તમે નામ બોલીએ, જેમ અહીંયા લખ્યું છે એ રીતના લખ્યું છે. આનું નામ થશે ઇથાઇલ એન્ડ 4-5 પેન્ટેનોએટ, ઇથાઇલ પેન્ટેનોએટ એવું આનું નામ થશે. હવે ધ્યાનથી સાંભળો, આમાંથી એક આલ્કોહોલ બનશે ને આમાંથી એ બનશે, તો જે આલ્કોહોલ બનવાના એ બે ક્યાં ક્યાં? તો કે C2H5OH, દેટ મીન્સ ઇથેનોલ, અને બીજો કયો? C4H9, અહીંયા લખવાનું CH2OH, એટલે કેવો? પેન્ટેનોલ. હું કેવા માંગુ છું કે તમે એસ્ટરનું નામ બોલશો તો એમાં જેટલા આઇલ વાળું ગ્રુપ છે એમાંથી તો આલ્કોહોલ બનશે જ, પણ એક વાળું જે છે ને એમાંથી એવો જ આલ્કોહોલ બનશે, ઇથાઇલ પેન્ટેનોએટમાંથી ઇથેનોલ અને પેન્ટેનોલ. હવે કહો બ્યુટાઇલ ઓક્ટેનોએટ નું રિડક્શન કરો તો ક્યાં ક્યાં આલ્કોહોલ બને? તો નામ બોલો બ્યુટાઇલ ઓક્ટેનોએટ, ધેટ મીન્સ બ્યુટેનોલ અને ઓક્ટેનોલ માટે બનશે. આ રીતના તમે કોઈ પણ એસ્ટરનું ખાલી નામ જોઈ લ્યો તો પણ એના રિડક્શનથી ક્યાં ક્યાં આલ્કોહોલ બનશે એ કહી શકો. હજી એક બોલી દઉં, પેન્ટાઇલ હેક્ઝેનોએટ વેન ગેટ રિડ્યુસ ધેન વી કેન હેવ, સો ઇફ ધી નેમ ઓફ એસ્ટર ઇઝ પેન્ટાઇલ હેક્ઝેનોએટ ધેન વી કેન હેવ ટુ આલ્કોહોલ્સ, વિચ ઇઝ પેન્ટેનોલ એઝ વેલ એઝ હેક્ઝેનોલ, પણ અહીંયા બંને પ્રાથમિક આલ્કોહોલ જ બનશે. આના બાળકો, આ વિડીયોની અંદર આપણે શીખા રિડક્શન ઓફ કાર્બોનિલ ફંક્શનલ ગ્રુપ્સ
for the preparation of alcohol, and by these methods we can have primary and secondary alcohols only. Next video ની અંદર આપણે ગ્રીક ના ડ્રીએજન્ટ ની વાત કરશું, જેમાં બધી જ ટાઈપ ના આલ્કોહોલ આપણે બનાવી શકશું. તો વિડીયો પસંદ આવે તો એને લાઈક કરો, તમારા મિત્રો ની વચ્ચે શેર પણ કરો, અને જો તમે નવા હો તો પ્લીઝ એને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ, બેલ આઇકન પણ પ્રેસ કરો કે જેથી તમને નોટિફિકેશન મળતા રહે. ઓકે, હેવ અ નાઇસ ડે.